હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું એકદમ ઓછા ખર્ચમાં સરળતાથી બની જતી ટેસ્ટી મીઠાઈ, જેને તમે દિવાળી, રક્ષાબંધન જેવા કોઈ પણ વાર તહેવાર ઉપર બનાવી શકો છો। ગેસ ચલાવ્યા વગર, માવા, મિલ્ક પાવડર કે ચાસણીની ઝંઝટ કર્યા વગર ફક્ત 40 થી 50 જ રૂપિયામાં આ ચોકલેટ રોલ બનીને તૈયાર થઈ જાય છે, જે નાના બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો અહીંયા મેં 9 થી 10 જેટલા પાર્લેજી બિસ્કિટ લીધા છે। ગ્રામમાં માપશો તો 45 ગ્રામ જેટલા બિસ્કિટ છે। સાથે જ મેં અડધું પેકેટ મેરી બિસ્કિટ લીધું છે, જે તમે પીસીસમાં જોશો તો 20 પીસ મેરી બિસ્કિટ છે અને ગ્રામમાં 90 ગ્રામ છે। ટોટલ બંને મળીને 135 ગ્રામ જેટલા બિસ્કિટ થાય છે। તો હવે આપણે એને મિક્સરમાં પીસી લઈએ। અહીંયા મેં એક મોટો મિક્સર જાર લીધો છે। એમાં આપણે પહેલાં તો પાર્લેજી બિસ્કિટના આ રીતે નાના ટુકડા કરીને એડ કરી દઈએ। એ પછી આપણે મેરી બિસ્કિટ એડ કરીશું। જો આ રીતે નાના ટુકડા કરીને ઉમેરીશું તો પીસવામાં પણ સરળતા રહેશે। અને ચોકલેટ રોલ બનાવવાના છે તો આજે હું આમાં કોકો પાવડર યુઝ કરવાની છું। તમે ચાહો તો કોઈ પણ ચોકલેટ ફ્લેવરના બિસ્કિટ જેમ કે હાઇડ એન્ડ સીક, ઓરિયો કે એ સિવાય પણ કોઈ પણ બિસ્કિટ લઈ શકો છો। હવે આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલો કોકો પાવડર ઉમેરીશું અને સરસ એને પીસીને આપણે એકદમ બારીક પાવડર બનાવવાનો છે। અહીંયા તમે જોઈ શકો છો કે બિસ્કિટનો એકદમ સરસ બારીક મેં પાવડર બનાવી લીધો છે। બિલકુલ પણ આ પાવડર જે છે એ ગગરો ના રહેવો જોઈએ, એકદમ બારીક પીસવાનો છે। હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ। હવે એમાં આપણે ફક્ત અડધી ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું અને થોડું થોડું કરીને હવે આપણે એમાં દૂધ ઉમેરીશું, કારણ કે આપણે લોટ જેવું આનું બાંધવાનું છે। તો મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને 3 ટેબલ સ્પૂન જેટલું અત્યારે હું એમાં દૂધ ઉમેરું છું। જેમ જેમ આપણને જરૂર લાગે એમ આપણે એમાં દૂધ ઉમેરવાનું છે। તો દૂધને સરસ આપણે પહેલાં તો મિક્સ કરી લઈએ। તો દૂધ બરાબર મિક્સ કરી લીધા પછી ફરીથી આપણે એમાં થોડું દૂધ ઉમેરીશું। 2 ટેબલ સ્પૂન દૂધ એમાં હું બીજું એડ કરું છું। જ્યાં સુધી પ્રોપર બાઇન્ડિંગ ના આવી જાય ત્યાં સુધી આપણે એમાં દૂધ ઉમેરવાનું છે। તો ફરીથી મિક્સ કરીને જોઈ લઈએ। હજી પણ તમે જોઈ શકો છો બાઇન્ડિંગ પરફેક્ટ નથી આવતું, મિશ્રણ જે છે સૂકું છે। તો ફરીથી આપણે થોડું દૂધ ઉમેરીએ। 1.5 ટેબલ સ્પૂન જેટલું, 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે બીજું દૂધ ઉમેરીએ। સરસ એને મિક્સ કરીને જોવાનું છે। ટોટલ જોવા જઈએ તો 6.5 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં દૂધ એડ કર્યું છે। અડધો કપ મેં દૂધ લીધું હતું, એમાંથી 1 ટેબલ સ્પૂન જ દૂધ વધ્યું છે અને હવે આમાં સરસ બાઇન્ડિંગ પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો। તો છેલ્લે ફરીથી આપણે એમાં અડધી ચમચી ઘી ઉમેરીએ અને સરસ એને મસળી લઈશું। આ રીતે ઘી ઉમેરવાથી મિશ્રણ જે છે બિલકુલ પણ હાથ ઉપર ચોંટશે નહીં અને રોલ બનાવવામાં પણ સરળતા રહેશે। તો જે રીતે લોટ બાંધ્યો હોય એ રીતે આ રીતે મીડિયમ કઠણ આપણે બાંધ્યું છે। હવે સેન્ટરના સ્ટફિંગ માટે એક બાઉલમાં આપણે અડધો કપ જેટલો સિંગદાણાનો પાવડર ઉમેરીશું। ગ્રામમાં 60 ગ્રામ જેટલી અનસોલ્ટેડ જે રેડીમેડ રોસ્ટેડ સિંગદાણા આવે છે એને લઈને બારીક મેં પાવડર કર્યો છે। નહીં તો તમે કાચા સિંગદાણા પણ શેકીને ઠંડા કરીને પાવડર લઈ શકો છો। 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરી છે, 1 ટેબલ સ્પૂન દૂધ ઉમેર્યું છે અને સરસ આપણે બધું જ મિક્સ કરી લઈએ। ચમચીને બદલે આપણે એને હાથથી જ મિક્સ કરી લઈએ, જેથી એનું જે બાઇન્ડિંગ છે એનું આપણને ખબર પડી શકે। તો જેમ જેમ આપણે એને મિક્સ કરીશું એમ તમે જોઈ શકો છો કે બાઇન્ડિંગ એનું એકદમ પરફેક્ટ આવી ગયું છે। આ મિશ્રણ જે છે વિખેરાવું ના જોઈએ। તો આ આપણું રોલમાં સેન્ટરનું સ્ટફિંગ જે છે એ બનીને તૈયાર છે। હવે એક બટર પેપરની ઉપર આપણે થોડું ઘી એડ કરી દઈશું અને સરસ એને આ રીતે ફેલાવીને ગ્રીસ કરી લઈશું બટર પેપરને। હવે જે આપણે બિસ્કિટવાળું ચોકલેટ મિશ્રણ બનાવ્યું હતું એમાંથી મોટી લીંબુનું જે સાઇઝ હોય છે એટલો આપણે ભાગ તોડીશું અને સરસ હાથથી એને આ રીતે એબ્લોંગ શેપ આપી દઈશું। એ પછી બટર પેપર પર મૂકીને આપણે વેલણથી એને વણવાનું છે। તો વણવા માટે બટર પેપરનો સામેની સાઈડનો જે આ રીતનો ભાગ છે એ આ રીતે મૂકીને પછી વણીશું, જેથી વેલણ પર બિલકુલ પણ ચોંટશે નહીં મિશ્રણ અને આરામથી તમે એને વણી શકશો। તો જ્યારે આ રીતે મીડિયમ પતલું વણાઈ જાય એ પછી આપણે ચપ્પુથી એનો જે સાઈડનો વધારાનો ભાગ છે એને કટ કરી લઈશું। એકદમ વધારે એને પતલું પણ ના વણવું અને એકદમ વધારે જાડું પણ ના વણવું, મીડિયમ જ વણવાનું છે। તો આ જે વધારાનો ભાગ છે એને ફરીથી તમે વણવા માટે યુઝ કરી શકો છો। હવે આપણે જે સિંગદાણાનું સ્ટફિંગ બનાવ્યું હતું એમાંથી થોડોક ભાગ લઈને આ રીતે એને રોલ કરીશું હાથથી। આ રોલને આપણે હવે ચોકલેટવાળા મિશ્રણ ઉપર મૂકીશું અને બટર પેપરની મદદથી આપણે એને રોલ કરવાનો છે। તો જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે થોડું રોલ કરવાનો છે। એ પછી આપણે બટર પેપરને છોડાવીને જોઈ લેવાનું છે। ફરીથી આપણે થોડો રોલ કરીને બટર પેપર છોડાવી લઈશું, તો આરામથી આપણો ચોકલેટ રોલ બનીને તૈયાર થઈ જશે। હવે આપણે હાથથી એને થોડુંક રોલ કરી લઈશું, જેથી બંને સાઈડનું જે પ્રોપર સ્ટફિંગ છે એ સ્ટફ થઈ જાય।
તો થોડો આ રીતે સાઈડથી ભાગ એને કટ કરી લઈશું, કારણ કે ત્યાં સ્ટફિંગ નથી હોતું, અને થોડા હળવા હાથે આ રીતે રોલ કરીને એને મોટું કરી લઈશું. આ જ રીતે આપણે બાકીના બધા જ મિશ્રણમાંથી રોલ બનાવીને તૈયાર કરી લેવાના છે. એ પછી એને ફ્રીઝરમાં 15થી 20 મિનિટ માટે સેટ કરવા માટે મૂકીશું. 15થી 20 મિનિટ પછી ફ્રીઝરમાંથી બધા જ રોલ મેં કાઢી લીધા છે. હવે આપણે એને સેમ સાઇઝમાં કટ કરીશું. તો એક રોલ પહેલાં કટ કરીને એની જ સાઇઝની માપીને આપણે બાકીના બધા જ રોલ કટ કરવાના છે. બધા જ રોલને અહીંયા મેં સિલ્વર વર્કથી ગાર્નિશ કરી લીધા છે, જેથી દેખાવમાં પણ સુંદર લાગે. તમે ચાહો તો વર્ક લગાવ્યા વગર એમને પણ એને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.